अमदावाद में यूएन मेहता हार्ट हॉस्पिटल करायु ई लोकार्पण पीएम मोदी करावे प्रारंभ नितिन पटेल सहित अग्रणी रहा हाजर गांधीनगर रूपाल में पल्ली काढ़वा मुद्दे असमंजस ट्रस्टी गणनी मड़ी बैठक ग्रामजनों कोविड गाइडलाइन साथ पल्ली काढ़वा करी रजूआत वडोदरा में स्टेट मॉनिटरिंग सेल नो दरोडो फार्म हाउस में विदेशी शराब नो जत्थो झड़पायो दारू नो जत्थो भरेली कार साथ एक शख्स की अटकायत सूरत लाजपुर जेल में नारायण साई पास से झड़पायो मोबाइल दुष्कर्म केस में नारायण साई जेल में बंद है कैदी भूपत चौहान ने नोधावी पुलिस फरियाद पीएम मोदी करावे जूनागढ़ में गिरनार रोपवे नु ई लोकार्पण सीएम रूपाणी रहा हाजर पत्नी अंजलिबेन साथ रोपवे की माणी मजा भावनगर वल्लभीपुर रोड पर सर्जायो अकस्मात मिनी बसे बाइक चालक दंपति ने लीधा अड़फेटे दंपति नु घटनास्थले मौत निपजता चकचार नमस्कार स्वागत है आपनु मेट्रो न्यूज में हूँ छु आपनी साथे फाल्गुनी मेट्रो न्यूज में सौ प्रथम बात आज रोज त्रण योजना के जेनु लोकार्पण करवामां आव्यु छे सौ प्रथम बात गिरनार रोपवे नी के जेनु ई लोकार्पण वडाप्रधान हस्ते करवामां आव्यु अमदावाद नी यूएन मेहता हॉस्पिटल नु पण लोकार्पण करवामां आव्यु छे तो आ तरफ किसान सूर्योदय योजना नो पण आज थी प्रारंभ करवामां आव्यो छे अमदावाद जूनागढ़ राजकोट अने वडोदरा आ तमाम महत्वना समाचारों महानगरों में थी स्टेट मॉनिटरिंग सेले वडोदरा में दरोड़ा पड़ा जेमा विदेशी दारू नो जत्थो झड़पी पड़ायो छे तो आ तरफ अमदावाद में आज रोज यूएन मेहता हॉस्पिटल नो लोकार्पण करवामां आव्यु आ तरफ बात गांधीनगर गांधीनगर रूपाल गामे पल्ली काढ़वा मुद्दे असमंजस जोवा मळी रही छे रूपाल गामे दर वर्षे पल्ली योजाती होय छे परंतु आ वर्षे कोरोना काल में पल्ली काढ़वा मुद्दे असमंजस की स्थिति सर्जाई छे बंद बाणे महत्वनी बैठक योजाई छे पल्ली आयोजन लईने आ महत्वनी बैठक मळी छे जेमां चर्चा करवामां आवी रही छे परंपरागत पल्ली काढ़वा ग्रामजनों द्वारा अपील पण करवामां आवी छे तो कोविड गाइडलाइन ना पालन साथे पल्ली काढ़वा तैयारी श्रद्धानो विषय छे सरकार छे पण पहेला माताजी थी सरकार उठी नथी तो माताजी दरेक ने वसेला छे तो ए लागणी ने मान आपी अने पल्ली रथ काढ़वानी परमिशन आपे एवी मुं आशा राखुं सरकार ना नायब मुख्य प्रधान नितिन पटेल आज जाहेरात करी छे के पल्ली नहीं निकले नितिन भाई जाहेरात करी ते रीते सरकार नु गाइडलाइन नु काम पालन करशे बराबर पण थोड़ी 25 व्यक्ति थी ए माताजी नो पल्ली रथ निकले अने एवी रजा आपे एवुं मारी अरज छे एमो अमारा गाम नु एवो रिवाज छे के जगन्नाथ मंदिर मा पल्ली रथ यात्रा अंदर ना अंदर फेवरे तो चाले पण आ गाम मा चोर श्राद्ध अने नव नोरता ए पूरेपूरा लेवानमां आवे छे अने पहेली नवरात्रिए जे बाधा राखेली होय तेनी पल्ली रथ निकळ्या पछी दशहराना दिवसे तेमनी बाधा परिपूर्ण थाय अने ज्योतना दर्शन करे पछी ज तेमना उपवास छूटे छे हवे माताजी ज मोटा छे पण हवे सरकार ऊपर बैठेला आ सरकारी जे नितिनभाई साहेब होय के गमे ते होय पण माताजी ना ऊपर श्रद्धा होय दिल थी तो एक रथ खाली 20 व्यक्ति थी निकले अने गाम मांथी 27 चकले फरी अने मंदिरे आई जाए तो आजे 300 लोको उपवास ऊपर बैठेला छे एमनू जो एटले दरेक ने लागणी छे के सरकार पण एक श्रद्धानी लागणी ने मान आपे एवी आशा राखुं छुं
रूपाली पल्ली योजाए तेवी ग्रामजनों द्वारा अपील करवामां आवी छे। कोविड गाइडलाइन पालन साथे आ पल्लीनुं आयोजन करवामां आवे, जेमां एक रथ अने तेनी साथे 20 व्यक्तिओने ज मंजूरी मळे अने परंपरा जळवाय रहे ते हेतुसर आ वर्षे पण आ पल्ली काढवामां आवे तेवी अपील करवामां आवी छे। महत्वनुं छे कि गईकाले नायब मुख्यमंत्री नितिन पटेल द्वारा पल्ली नहीं योजाय ते प्रकारनुं निवेदन अपायुं हतुं। संवाददाता गांधीनगर से जोड़ाया छे वीरेन मेहता। वीरेन, पल्ली ने लईने हजु पण असमंजसता जोवा मळी रही छे, ग्रामजनोनी अपील पल्ली काढवा मुद्दे। ચોક્કસ, જે પ્રમાણે હજારો વર્ષ પૂર્વની મહાભારતના કાળથી જે ગુરુપાલનું જે વરદાય માતાનું મંદિર છે તેનું ખૂબ મહત્વ રહેલું છે। ધાર્મિક અને પૌરાણિક મહત્વ ધરાવતી આ જગ્યા ઉપર જે દર વર્ષે પલ્લી નીકળે છે તેને લઈને આ વર્ષે કોરોનાને લઈને જે સરકાર દ્વારા ના પાડવામાં આવી છે કે ભાઈ પલ્લી નહીં નીકળે, પરંતુ ગ્રામજનોની આશા છે કે ભાઈ છેલ્લે 20 કે 25 જણા વ્યક્તિઓની હાજરીમાં પણ પલ્લી કાઢવામાં આવે, કારણ કે જે દર વર્ષે જે પરંપરાગત જે રીત રિવાજ હોય છે મંદિરના તે પૂર્ણ કરવા જરૂરી છે। કેટલાય લોકો એવા હોય છે, લગભગ આ વર્ષે વાત કરીએ તો 300 લોકો એવા છે કે જે પલ્લીના દર્શન પછી જે ઉપવાસ છોડવાનો છે, દર વર્ષે 200થી વધારે લોકો આવા હોય છે। તેના લઈને જે સમજ ગ્રામજનોની માગણી છે ભાઈ કોઈ પણ સંજોગોમાં પલ્લી નીકળે એવું સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવે, પરંતુ સરકારને રજૂઆત કર્યા બાદ પણ હજુ સરકાર તરફથી કોઈ જવાબ આવ્યો નથી ને તેને લઈને હાલ જે બેઠક હતી મંદિરમાં જે ટ્રસ્ટીઓ પ્રાંત અધિકારી અને જે DYSP રાણા સાહેબ વચ્ચે જે બેઠક હતી તેમાં પણ હાલ કોઈ નિર્ણય આવ્યો નથી, તમામ નિર્ણય સરકાર ઉપર છોડી દેવામાં આવ્યો છે। વાત કરીએ તો ગઈકાલે નાયબ મુખ્યમંત્રીએ જે જણાવ્યું હતું કે ભાઈ કોરોનાની મહામારીને લઈને રથયાત્રા પણ નથી નીકળી અને નવરાત્રી પણ નથી મનાવવામાં આવી, તેને લઈને પલ્લી પણ નહીં નીકળે એવું નિવેદન ગઈકાલે આપ્યું હતું। તેને લઈને હાલ ગ્રામજનોમાં એક એવી લાગણી છે કે કોઈ પણ સંજોગોમાં પલ્લી સરકાર કાઢવા દે તેવી તેમની આશા છે। જી જી બિલકુલ, વિરેન વાત કરી, દર વર્ષે મોટા પ્રમાણે આ રૂપાલની પલ્લીનું આયોજન થતું હોય છે, આભાર તમામ જાણકારી બદલ। રૂપાલી પલ્લી કે જેનું દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે, મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો ઉમટી પડતા હોય છે, પરંતુ આ વખતે કોરોના કાળને લઈને હજુ પણ આ પલ્લી યોજાશે કે નહીં, કાઢવામાં આવશે કે નહીં તે બાબતને લઈને અસમંજસતા જોવા મળી રહી છે। અત્યારે તો મંદિરના ટ્રસ્ટીઓની બંધ બારણે બેઠક ચાલી રહી છે, આગામી સમયમાં કોઈ નિર્ણય આવી શકે છે। આ સાથે જ સરકારને પણ કોવિડ ગાઈડલાઈનના સાથે આ પલ્લી કાઢવાની રજૂઆત કરવામાં આવી છે, સરકાર પાસેથી મંજૂરી મળે તેવી હવે ગ્રામજનોને આશા સેવાઈ છે। પલ્લીનું આયોજન થાય તો ગામમાં પ્રવેશ બંધી માટે પણ ગ્રામજનો તૈયાર છે, તમામ કોવિડ ગાઈડલાઈનનું પાલન કરવામાં આવશે, પરંતુ આ પલ્લી આ વખતે પણ કાઢવામાં આવે તેવી રજૂઆત ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે। મહત્વનું છે કે દર વર્ષે અનેક લોકો આ પલ્લીને લઈને ઉપવાસ કરતા હોય છે। આ તરફ વાત કરીએ, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા રૂપાલ પલ્લીને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે। નાયબ મુખ્યમંત્રી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે, રૂપાલ પલ્લીને લઈને નિવેદન અપાયું છે કે મેં કાલે કહ્યું હતું રૂપાલની પલ્લી નહીં નીકળે અને આ સાથે જ ગ્રામ પંચાયત દ્વારા નિર્ણય કરાયો કે પલ્લી નહીં નીકળે। આ પ્રકારનું નિવેદન નાયબ મુખ્યમંત્રીનું ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટરને પણ જાણ કરાઈ છે। નવરાત્રીમાં ગરબા પણ લોકોએ નિયમ માની નથી કર્યા, આ તમામ જે નિવેદનો છે નીતિન પટેલ દ્વારા આજરોજ આપવામાં આવ્યા છે, બધાનો સહયોગ છે। ગઈકાલે તેમણે જે નિવેદન આપ્યું હતું રૂપાલની પલ્લી નહીં યોજાય તે જ નિવેદન આજે। આ તરફ વાત કરીએ, મહેસાણાથી અગત્યના સમાચાર મળી રહ્યા છે। મહેસાણાના બહુચરાજીમાં પલ્લીનું આયોજન કરવામાં આવશે, બહુચરાજીમાં આ પલ્લી યોજાશે। મહેસાણાના બહુચરાજીમાં દુર્ગાષ્ટમી નિમિત્તે પલ્લી ભરાશે, આ પલ્લીનું આયોજન દુર્ગાષ્ટમી નિમિત્તે ખાસ કરાયું છે। ભક્તો વિના માં બહુચરની પલ્લી યોજવામાં આવશે, ભીડભાડ ન થાય તે માટે આ નિર્ણય, રાત્રે 12 કલાકે આ પલ્લી યોજાશે। દુર્ગાષ્ટમી નિમિત્તે આ પલ્લીનું આયોજન કરવામાં આવ્યું છે, પરંપરા યથાવત રાખવામાં આવી રહી છે। બહુચરાજી ખાતે આજે રાત્રે 12 વાગે આ પલ્લીનું આયોજન, જોકે ભક્તો આ પલ્લીના દર્શન નહીં કરી શકે, બહુચરાજીમાં દુર્ગાષ્ટમી નિમિત્તે આ પલ્લી ભરાશે।
संवाददाता पायल यादव जोड़ाया छे। पायल, बहुचराजी में आज रोज पल्ली नू आयोजन भक्तों विना। બહુચરાજી માં આજે ભક્તો છે તેમના માટે મંદિર ખોલવામાં આવ્યું છે, પરંતુ જે પલ્લી યોજાય છે દર વર્ષે આ પરંપરા જે હોય છે તે પરંપરા અનુસાર પલ્લી યોજાશે, પરંતુ પબ્લિક તેમાં નહીં જોડાઈ શકે, દર્શનાર્થીઓ તેનો લાભ નહીં લઈ શકે દર્શનનો। આજે પરંપરા છેલ્લા કહી શકાય કે કેટલાય વર્ષોથી ચાલી રહી છે તેને માન રાખીને પલ્લી ભરવામાં આવશે, પરંતુ દર્શનાર્થીઓ નહીં જોડાય। જી જી બિલકુલ પાયલ, આભાર તમામ જાણકારી બદલ। અને હવે વાત કરીએ ડ્રીમ પ્રોજેક્ટ સી પ્લેનની। અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે સી પ્લેન લઈને તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે। અનેક ટિકિટ બારીથી લઈને તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે। સી પ્લેન માટે આ કાર્યક્રમની પણ હવે તૈયારીઓ, આગામી સમયમાં સી પ્લેન સેવાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે કાર્યક્રમ કરવામાં આવશે અને તેની તૈયારીઓ હવે અંતિમ ચરણમાં છે। બિલ્ડિંગમાં મૂકવામાં લગેજ સ્કેનર મશીન આવ્યું છે અને આ સાથે જ સી પ્લેન લઈને રિવરફ્રન્ટ ઓફિસ પણ તૈયાર કરાઈ રહી છે। કાર્યક્રમને લઈને આ આયોજન કરાઈ રહ્યા છે। રંગારંગ કાર્યક્રમ માટે બ્રિજ રંગરોગાન કરાશે। આગામી સમયમાં જ્યારે સી પ્લેન સેવાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે કાર્યક્રમને લઈને આ તડામાર તૈયારીઓ જોવા મળી છે। કાર્યક્રમની તૈયારીઓ હવે અંતિમ ચરણમાં છે। તમામ કાર્યક્રમો અંતર્ગત આ તૈયારીઓ છે તેને અંતિમ રૂપ આપવામાં આવી રહ્યું છે। આ સાથે જ રિવરફ્રન્ટ ઓફિસ પણ તૈયાર કરાઈ રહી છે। સંવાદદાતા રવિ બાઉસાર જોડાયા છે। રવિ, સીપ્લેનને લઈને કાર્યક્રમની તૈયારીઓમાં આખરી ઓપ। ફાલ્ગુને બિલકુલથી જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે કે સી પ્લેન અમદાવાદથી કેવડિયા કોલોની ખાતે જે પ્રમાણે જે તૈયારીઓ છે તે તૈયારીઓ અત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે। દ્રશ્યમાં જે પ્રમાણે જોઈ શકાય છે કે જે સી પ્લેનની જે ઓફિસ છે તે ઓફિસ તૈયાર કરવામાં આવી રહી છે, સાથે સાથે ઓફિસમાં જે સિક્યુરિટીની કેબિન છે તે પણ બનાવી દેવામાં આવી છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે લગેજ સ્કેનર મશીન છે તે પણ લાવી દેવામાં આવ્યું છે। એટલે કે આગામી સમયમાં જે પ્રમાણે 31 ઓક્ટોબરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જો આનું ઉદ્ઘાટન કરવામાં આવે તેવી શક્યતાઓ રહેલી છે, તેને લઈને જે તડામાર તૈયારીઓ છે તે અત્યારે હાલ રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવી રહી છે। દ્રશ્યમાં જે પ્રમાણે જોઈ શકાય છે કે જે જેટી છે તે જેટી પણ તૈયાર કરી દેવામાં આવી છે અને સાથે સાથે જેટલા પણ જે ઓફિસ છે ઓફિસની પણ કામગીરી અત્યારે હાલ પૂરજોશમાં થઈ રહી છે। જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે અત્યારે હાલ ઓફિસની જે તૈયારીઓ છે તે તૈયારી કરી દેવામાં આવી છે, સાથે સાથે ટિકિટ બારી છે જે ટિકિટ બારીની પણ ઓફિસની ઓફિસ છે તે પણ તૈયાર કરવામાં આવી રહી છે। જે પ્રમાણે આગામી દિવસોમાં 26 અથવા તો 27 તારીખની આસપાસ જે સીપ્લેનનું ટ્રાયલ પણ થાય તેવી સૂત્રો દ્વારા પણ માહિતી મળી છે। એટલે કે કહી શકાય કે જે પ્રમાણે નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટનું જે સીપ્લેન છે તેને લઈને હાલ અમદાવાદ ખાતે તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી રહી છે। જી બિલકુલ, વાત કરીએ રવિ, ટિકિટ બારીથી લઈને તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે, દ્રશ્ય બતાવશો કયા પ્રકારની તૈયારીઓ કરાઈ છે? બિલકુલ, જે સીધા દ્રશ્યો છે તે સીધા દ્રશ્યો બતાવીશું કે જે પ્રમાણે અત્યારે હાલ જે રિવરફ્રન્ટ ખાતે જે સી પ્લેનની ઓફિસ છે તે ઓફિસ અત્યારે તૈયાર કરવામાં આવી રહી છે। પૂરજોશમાં જે કામ છે તે કામગીરી અત્યારે હાલ શરૂ છે અને અલગ અલગ જે ઓફિસો છે તે ઓફિસોને અંતિમ રૂપ છે તે આપવામાં આવે છે। જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે લગેજ સ્કેનર મશીન પણ છે તે અત્યારે અત્યારે રિવરફ્રન્ટ ઓફિસ ખાતે લાવી દેવામાં આવ્યું છે અને સાથે સાથે જે ટિકિટ બારીની ઓફિસ છે તેને પણ અંતિમ આપવામાં આવે છે અને જે સિક્યુરિટીનું જે કેબિન છે તે પણ હાલ તૈયાર કરી દેવામાં આવ્યું છે। એટલે કહી શકાય કે જે પ્રમાણે જે તડામાર તૈયારીઓ અત્યારે હાલ રિવરફ્રન્ટ ઓફિસ ખાતે થઈ રહી છે તેને લઈને પણ અત્યારે હાલ જે આખરી ઓપ છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે। જી બિલકુલ રવિ, આભાર તમામ જાણકારી બદલ। તો સી પ્લેન પ્રોજેક્ટને લઈને આ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે। વોટર એરોડ્રોમથી લઈને તમામ જે ટિકિટ બારી અને આ સાથે જ સ્કેનર મશીન, આ તમામ બાબતોની તકેદારીના ભાગરૂપે તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે। હવે કાર્યક્રમની તૈયારીઓ પણ ચાલી રહી છે જે અંતિમ ચરણમાં છે। મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેનો પ્રારંભ કરાવશે।
શાકભાજીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહ્યું છે। વાત સુરતની, સુરતમાં શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, જેથી એક તરફ ગૃહિણીઓનું ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે। શાકભાજીના ભાવ ભડકે બળતા હોય તે પ્રકારે સામે આવ્યા છે। ડુંગળી, બટાકા સહિતના શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે। અતિવૃષ્ટિથી શાકભાજીને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેથી માલની ઓછી આવક અને આ બાજુ ડિમાન્ડ વધી છે, જેના કારણે શાકભાજીના ભાવ 100 રૂપિયાની કિલોની નજીક પહોંચ્યા છે। ડુંગળી બટાકાના ભાવ 80-100 રૂપિયા કિલો થયા છે, તો અન્ય શાકભાજીના ભાવમાં પણ ધરખમ વધારો જોવા મળ્યો છે। સુરતમાં પણ શાકભાજીના ભાવ વધતા હવે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે, તો બીજી બાજુ આ પહેલા ડુંગળી બટાકાના ભાવ વધ્યા હતા, હવે અન્ય શાકભાજીના ભાવમાં પણ વધારો। મહારાષ્ટ્ર, કર્ણાટક સહિત ઉત્તર જે ઉપરી રાજ્યોમાં, જે અન્ય રાજ્યોમાં જે પ્રકારે કમોસમી વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, અને સાથે સાથે ગુજરાતમાં પણ જે પ્રકારે કમોસમી વરસાદ સાથે અતિવૃષ્ટિ થઈ છે, તેને લઈને અનેક જે શાકભાજીને જે ખેતી છે તેને વિપુલ પ્રમાણમાં નુકસાનનો સામનો કરવાનો વારો આવ્યો છે, જેને લઈને અત્યારે શાકભાજીના ભાવો ધરખમ વધી ચૂક્યા છે। જે સામાન્ય સંજોગોમાં જે ભાવ 20-30 રૂપિયા કિલો મળતી શાકભાજી હતી, તે આજે 100 રૂપિયા 120 રૂપિયા કિલો મળી રહી છે। કાંદા, બટેકા તમામ ભાવ ખૂબ જ મોંઘા થયા છે અત્યારે પણ, આ તમામ જગ્યાએ જોઈ શકાય છે। આ જેટલા પણ ભાવ છે તે ભાવ ખૂબ જ વધી ચૂક્યા છે। જે ભાવો સામાન્ય સંજોગોમાં જે શાકભાજી સસ્તા ભાવે મળતી હતી, જે તેને લઈને ભાવ વધી જતા આજે ગૃહિણીઓએ તેઓનું બજેટ પણ ખોરવાયું છે, તેઓએ સર્વાઈવ કરવાનો વારો આવ્યો છે। તમામ જે કોબીજ હોય, કોબીજનો ભાવ અત્યારે 100 રૂપિયા કિલો થઈ ચૂક્યા છે, તો ફુલાવરનો ભાવ પણ 120 રૂપિયા કિલો થઈ ચૂક્યા છે। સામાન્ય સંજોગોમાં કોબીજ દર વખતે 10 રૂપિયા કિલો, 20 રૂપિયા કિલો મળતી હોય છે, ત્યારે અહીં કેટલાક મહિલાઓ છે તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું। બેન, આપનું નામ શું છે? પૂજાબેન, જણાવશો આજે ભાવ વધી રહ્યા છે, ધરખમ ભાવ વધ્યા છે, શાકભાજીને કઈ રીતે ઘરે સર્વાઈવ કરવું પડે છે, આપને શું કહેશો? જે વસ્તુ, જે સબ્જીથી છુટકારો નથી, જે વાપરવી કમ્પલસરી છે તેની ક્વોન્ટિટી ઓછી વાપરીએ છીએ, પણ હવે અમુક જે કમ્પલસરી વસ્તુ છે, કાંદા, ટામેટા, બટાકા છે, એનો વપરાશ તો કરવો જ રહ્યો, એ તો કમ્પલસરી જરૂરિયાત વસ્તુ છે, એટલે એ તો કરીએ છીએ, પણ હા, ભાવ જ્યાં 40-50 હતા એનાથી ડાયરેક્ટ 100 રૂપિયા કિલો થઈ ગયા છે, તો આ ડિફિકલ્ટીની વસ્તુ છે તહેવારોમાં। એટલે ઉપરવાસમાં વરસાદ વધ્યો છે અને એને કારણે પાકને નુકસાન થયું છે, તો હવે આની સીધી અસર ગૃહિણીઓને પડી છે, તો શું કહેશો? કે ક્વોન્ટિટી વધારે જ્યાં સ્ટોર થાય છે, જ્યાં વધારે ઉત્પાદન થાય છે, એ લોકોએ, એ રાજ્યએ કે એ ખેડૂતોએ, ખેડૂતોને બી મદદ થવી જોઈએ સરકાર તરફથી, અને એ રાજ્યોના જે હોય ઉપરના ઉચ્ચના લોકો, એ લોકો મદદ કરે, જે એનું ટ્રાન્સપોર્ટેશન કે એનું બધા, એના લીધે ભાવ વધી જાય છે, એમાં કંઈ રાહત મળે તો સારી વાત છે। 100 રૂપિયા કિલો તો આ ઓવર લિમિટ વસ્તુ છે, કાંદા જેવી વસ્તુ માટે એ તો અમારે કમ્પલસરીમાં વપરાશમાં આવે છે ને। ગૃહિણીનું બજેટ પણ ખાસ ખોરવાયું છે, આ તમામ જગ્યાએ જે પ્રકારે જોઈ શકાય છે કે આ તમામ જે શાકભાજીઓ છે તે શાકભાજીઓ સામાન્ય સંજોગોમાં જે ભાવે મળતી હતી તેમાં 3-4 ગણો વધારો અત્યારે જોવા મળી રહ્યો છે। તમામ જે સામાન્ય સંજોગોની શાકભાજી હતી તે વધી જતા આજે ગૃહિણીઓએ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। વેપારી આપણી સાથે જોડાયા છે, વેપારી સાથે વાત કરીશું, આપનું નામ જણાવશો? રાજપૂત આશીષ। આશીષભાઈ, આ સામાન્ય સંજોગોમાં ભાવ શું ચાલતા હોય છે અને અત્યારે કઈ રીતે ભાવ છે, એનું કારણ શું છે? કારણ તે બેમોસમ વરસાદ થઈ ગયો છે, તે જ શાકભાજીના ભાવમાં ધરખમ વધારો ઝીકાયો છે। ડુંગળી, બટાકા સહિતના શાકભાજીના ભાવ હવે આસમાને પહોંચ્યા છે, પ્રતિ કિલો ભાવ હવે 100 રૂપિયાને પાર પહોંચી ચૂક્યા છે, જેના કારણે ગૃહિણીઓમાં પણ હવે ઘર ચલાવવાને લઈને અસમંજસતા જોવા મળી રહી છે। મહત્વનું છે કે આ વર્ષે અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને મસમોટું નુકસાન પહોંચ્યું છે। આગળ વાત કરીએ સુરતમાં, પૂર્વ આઈટી ઇન્કમટેક્સ અધિકારી કે જેમના ટ્વીટના મામલે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે। પીવીએસ શર્માના ટ્વીટના મામલો, બીજેપી શહેર ઉપપ્રમુખ પણ છે પીવીએસ શર્મા, કે જેમણે ટ્વીટના મામલે 4 દિવસથી આઈટી વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે। તેમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું હતું, ત્યારબાદથી જ આઈટી વિભાગની રેડ શર્માને ત્યાં યથાવત જોવા મળી છે। 13 પૈકી 3 સ્થળે તપાસ પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ અન્ય સ્થળોની તપાસ હાલ પણ ચાલી રહી છે। મુંબઈમાં 3 સ્થળો પર
पर दस्तावेजों कब्जे करवामां आव्या छे। आईटी विभागनी आ रेड यथावत जोवा मळी छे। चौथा दिवसे पण मुंबईमां आईटीनी तपास पूर्ण थई चूकी छे, परंतु सूरतना अन्य जग्या के ज्यां रेड यथावत छे। सूरत भाजप उपप्रमुख और पूर्व आईटी अधिकारी एवं पीवीएस शर्मा ने त्यां सतत चार दिवस थी आईटी ना दरोड़ा चाली रहा छे। जे आईटी ना दरोड़ा पड़िया था तेनु सर्च हजू पण चाली रह्यु छे। सतत चार दिवस थी आ सर्च चाली रह्यु छे। जे प्रकारे पीवीएस शर्माए ट्विटर ना माध्यम थी प्रधानमंत्री नरेन्द्र मोदी अने नाणामंत्री ने जे ट्वीट करीने नोटबंदी समये 5,000 करोड़ थी वधु मनी लॉन्ड्रिंग थई आ प्रकारे एज दिवसे जे पीवीएस शर्मा छे तेने त्यां रेड पड़ी छे। मंगळवारना रोज मोड़ी रात्रिथी आ रेड चाली रही छे ते हजू पण यथावत छे। पीवीएस शर्मा साथे संकळायेली जुदी जुदी जे संस्थाओ छे, जग्याओ छे, त्यां 14 जेटली ए जग्याओ पर रेड पड़ी हती। तेमांथी मुंबई अने ठाणेमां जे रेड पड़ी हती त्यां 3 स्थळो पर तो रेड एटले के जे दरोड़ा छे ते समाप्त पूर्ण थई चूक्या छे, परंतु તે ઉપરાંત જે સુરતની જુદી જુદી 10 જગ્યા ઉપર જે દરોડા પાડવામાં આવ્યા હતા ત્યાં હજુ પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે। હાલ તેના નિવાસ સ્થાને પણ છેલ્લા 4 દિવસથી જે ઇન્કમટેક્સના અધિકારીઓ છે તે સતત તેઓનું સર્ચ કરી રહ્યા છે। આ 4 દિવસ દરમિયાન અનેક દસ્તાવેજી પુરાવા પણ મળ્યા છે, તો અનેક રોકડ રકમો પણ મળી આવી છે। ખાસ કરીને જે હિસાબે સૂત્રો દ્વારા માહિતી મળી છે તે મુજબ 35 લાખ રૂપિયાની ઈડી ફિક્સ ડિપોઝિટ પણ મળી આવી છે, તો 1 કિલો ગોલ્ડ અને 45 લાખ જેટલા રોકડા રૂપિયા પણ મળી આવ્યો હોવાની વાત મળી છે। સાથે સાથે જે જુદી જુદી કંપનીઓમાં તે ડિરેક્ટર તરીકે રહ્યા હતા ત્યાં પણ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને ત્યાં પણ અનેક દસ્તાવેજી પુરાવાઓ મળી આવ્યા છે। જે પ્રકારે પીવીએસ શર્મા નો જે આખો કેસ સામે આવ્યો છે, એટલે કે જે આખો મામલો સામે આવ્યો છે, તેમાં પીવીએસ શર્મા દ્વારા જે ટ્વીટ કરાયું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કે તેઓ 5,000 કરોડનું જે મની લોન્ડરિંગ થયું છે નોટબંધી સમયે રાતોરાત જે લોકોએ કાળા રૂપિયાને ધોળા કરવા માટે જે ટેક્સની ચોરી કરી છે તેમાં 5,000 કરોડથી વધુની રકમ એમાં સંડોવાયેલી છે। તો પીવીએસ શર્મા કે જેઓ પૂર્વ ઇન્કમટેક્સ અધિકારી છે અને આ સાથે જ સુરત શહેરના ઉપપ્રમુખ પણ છે બીજેપીના, ત્યારે તેમના ત્યાં 4 દિવસથી ઇન્કમટેક્સ વિભાગના દરોડા યથાવત જોવા મળી રહ્યા છે। આજે 4થા દિવસે પણ આઈટી વિભાગનું સર્ચ ઓપરેશન યથાવત જોવા મળ્યું છે। સુરતના 10 જેટલી જગ્યા ઉપર હાલ પણ તપાસ ચાલી રહી છે। આ તરફ વાત કરીએ વડોદરાથી અગત્યના સમાચાર મળી રહ્યા છે। વડોદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં વિદેશી દારૂ ઝડપી પડાયો છે। સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આજરોજ આ દરોડામાં શેરખી બિમપુરાના ફાર્મ હાઉસમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ફાર્મ હાઉસમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે। વડોદરા તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે કે જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડામાં આ શરાબની બોટલો મળી આવી છે। ફાર્મ હાઉસમાં શરાબના જથ્થાનું કટિંગ થતું હતું અને ત્યાંથી આ જથ્થો અન્ય જગ્યાએ વેચવામાં આવતો હતો। દારૂનો જથ્થો જુદા જુદા સ્થળોએ મોકલવામાં આવતો હતો। શરાબનો જથ્થો ભરેલી કાર સાથે એક શખ્સની અટકાયત પણ કરવામાં આવી છે। ફાર્મ હાઉસમાં દારૂના જથ્થાનો સંગ્રહ કરવામાં આવતો હતો અને અહીંયા સંગ્રહ કરાયેલી દારૂની બોટલો વિવિધ જગ્યાઓ પર મોકલવામાં આવતી હતી। આ ફાર્મ હાઉસને ભાડે રાખવામાં આવ્યું હતું માત્ર આ દારૂનો વેપલો કરવા માટે, જેમાં આજરોજ દરોડા પાડતા આ પૂરેપૂરો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે। આ સાથે જ એક કારમાંથી પણ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો છે। આ સાથે જ એક શખ્સની પણ અટકાયત કરવામાં આવી છે। તો આ તરફ વડોદરા તાલુકા પોલીસ આ આખી જ ઘટનાને લઈને ઊંઘતી ઝડપાઈ હોય તે પ્રકારનું સામે આવ્યું છે। વડોદરામાં ફાર્મ હાઉસમાં શરાબના જથ્થાનું કટિંગ કરવામાં આવતું હતું, આ ફાર્મ હાઉસ ભાડે રાખવામાં આવ્યું હતું। સંવાદદાતા ફોનલાઇન પર જોડાયા છે અમિત ઠાકોર। અમિત, વડોદરામાં ફાર્મ હાઉસમાં વિદેશી દારૂનો જથ્થો પકડાયો, શું વિગતો?
જુઓ, વડોદરાનું વધુ એક પોલીસ સ્ટેશન કહી શકાય કે ઊંઘતું ઝડપાયું છે, તેનો સ્ટાફ ઊંઘતો ઝડપાયો છે. વડોદરા નજીક ભીમપુરા અને તિરખી પાસે નીલકંઠ ફાર્મ હાઉસ આવેલું છે, આલિશાન ફાર્મ હાઉસ છે. વૈભવી ફાર્મ હાઉસમાં જે બુટલેગર છે તેને This line is out of... સંપર્ક કપાઈ ચુક્યો છે, પરંતુ શેરખી ભીમપુરાના ફાર્મ હાઉસમાં આજરોજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ સાથે જ મેટ્રો ન્યૂઝમાં હાલ બસ આટલું જ, પરંતુ મંતવ્ય ન્યૂઝ સાથે આપ જોડાવ અને વધુ સમાચારો માટે લોગ ઇન કરો મંતવ્ય ન્યૂઝ .com પર. નમસ્કાર.